આજે મોખાસણ ગામમાં આ બલૂન ગોબર ગેસ જોવા માટે ખેડૂતોને જણાવી રહી છું. આ ગોબર ગેસ એ તમારા ગામમાં તમારી ભેંસોનું જે છાણ અને ગાયોનું છાણ અને ગૌમૂત્ર છે એ તમે આની અંદર નાખી શકો છો પાણી સાથે, અને આ બલૂનથી તમને ગેસ મળે છે. અને તમારે જે અત્યારે લાકડા લાવવા પડે કે બીજું કંઈ આપણે ઈંધણ ભરી રાખવું પડે કે ગેસનો બાટલો 1000 રૂપિયા 1200 રૂપિયા લાવવો પડે અને તાત્કાલિક તમારી પાસે જ્યારે કોઈ સાધન કે ન હોય તો તમારે તકલીફ પડતા હોય. પણ આપણી પાસે જ્યારે ગાયો ભેંસો છે એમનું છાણ અને ગૌમૂત્ર છે તો આવો ગોબર ગેસ બલૂન ગોબર ગેસ વાપરી અને ખરેખર આપણી એક સુવિધામાં વધારો કરી શકે છે. ઘણી મોટી જગ્યા નથી રોકાતી. અહીંયા આપ જેમણે આ ગોબર ગેસ મુકાવ્યો છે, ભાઈ તમે આ કેટલી જગ્યામાં તમે ગોબર ગેસ મૂક્યો છે? એ અઢી જગ્યા અંદર છે અને 6 ફૂટ લાંબો, એટલે 6 ફૂટની પહોળાઈમાં આ મૂકેલો છે અને નીચે 2.5 ફૂટ. આમ આટલી જગ્યામાં જ તમારી એક ગાડી ઊભી રહે એટલી જગ્યામાં જ તમે આવો ગોબર ગેસ મૂકી શકો છો અને આરામથી તમારું રસોઈનું કામ કરી શકો છો. તમારી દ્રષ્ટિએ આ ગોબર ગેસ તમને કેવો લાગ્યો છે? તમે ગોબર ગેસ મુકાવ્યો છે, સારો ચાલે છે અને ઘરમાં ક્યારે પણ તમે વાપરી શકો છો. મિત્રો, ગોબર ગેસ લગાવવાથી એક તો તમારે છાણ તમારું ગમે ત્યાં ઢગલા નથી થતા, ગામમાં સ્વચ્છતા રહે છે અને તમારું ખાતર તમારી પાસે રહે છે, એટલે તમારા ખાતરની સિક્યોરિટી વધી જાય છે. અને આ જ ખાતર તમે પાછું ખેતરમાં સરસ રીતે નાખો તો તમારું રાસાયણિક ખાતરને દવાનો ખર્ચો પણ ઘટી જાય છે અને આ ખાતરથી જ તમે ખેતીમાં તમે એને પાછું વાપરી શકો છો. અસ્તુ, હું નમ્રતા ભાવસાર મોખાસણ ગામમાં આવી છું અને આપને આ ગોબર ગેસ માટે માહિતી આપી રહી છું. તમારો ખૂબ ખૂબ આભાર.